हाल देश सहित 160 જેટલા દેશોમાં કોરોના વાયરસને લઈને હાહાકાર મચી ગયો છે, ત્યારે મોટાભાગના દેશોમાં સરહદથી લઈને અંદર શહેરોમાં પણ અવરજવર બંધ કરી દેવામાં આવી છે અને કોરોના વાયરસને લઈને બહારથી આવતા લોકોની ચેકિંગ પણ હાથ ધરવામાં આવી છે। ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાતિજ ખાતે સાઉથ અરેબિયાથી પરત ફરેલા પતિ પત્નીની બે દિવસ બાદ આરોગ્ય વિભાગને જાણ થતાં તપાસ હાથ ધરી। છેલ્લા કેટલાય દિવસોથી દેશ સહિત 160 થી પણ વધારે દેશોમાં કોરોના વાયરસને લઈને મહામારી ફેલાઈ છે અને દેશ સહિત વિદેશોમાં પણ કોરોના વાયરસને લઈને ચિંતા જોવા મળી રહી છે। ત્યારે સરહદ પારથી આવતા જતા લોકોને કોરોના વાયરસને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને ભારત સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા કોરોના વાયરસને લઈને લોકોમાં અવેરનેસ પણ ફેલાવવામાં આવી છે અને વાયરસ સામે લડી લેવા માટે આરોગ્ય સહિત પૂરતી તૈયારીઓ હાથ ધરવામાં આવી છે અને ફોરેનથી બહારના દેશોમાંથી આવતા જતા ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવે છે। ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં રહેતા પતિ પત્ની સાઉદી અરેબિયા મક્કા મદીનાના દર્શન કરી યાત્રાના બે દિવસ પહેલા પરત ફર્યા હતા અને તેઓની માત્ર મુંબઈ એરપોર્ટ ઉપર તપાસ થઈ હતી અને તેઓ પ્રાંતિજ ખાતે તેમના નિવાસસ્થાને આવ્યા હતા, પણ પ્રાંતિજ નગરપાલિકા કે આરોગ્ય તંત્ર જાણ બહાર હતા તો આજુબાજુમાં રહેતા લોકો દ્વારા ચર્ચાઓ થતા આખરે પ્રાંતિજ મામલતદાર એસપી ભગોરાના ધ્યાને આવતા પ્રાંતિજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર આર કે યાદવનું ધ્યાન દોરતા આરોગ્ય અધિકારી દ્વારા તાત્કાલિક ડોક્ટર ચંદ્રાબેન પરમારની ટીમને સ્થળ ઉપર મોકલ્યા હતા તો ડોક્ટર ચંદ્રાબેન પરમાર દ્વારા તેમની ટીમ સાથે સ્થળ ઉપર જઈને પતિ પત્ની તથા પરિવારના સભ્યોની પૂછપરછ સહિત તપાસ હાથ ધરી હતી। તો આ અંગે ડોક્ટર ચંદ્રાબેન પરમારે જણાવ્યું હતું કે પરત ફરેલ બંને પતિ પત્નીમાં હાલ તો કોઈ લક્ષણ જોવા મળતા નથી, પણ અમે બે દિવસ તપાસ કરતા રહીશું અને તેવું કંઈ પણ લક્ષણ જણાશે તો તેમણે હિંમતનગર સિવિલ ખાતે વધુ સારવાર અર્થે મોકલી આપીશું। હાલ તો ઘરમાં રહેવા તથા લોકોની વચ્ચે ન જવા સહિતની સૂચનાઓ આપવામાં આવી છે। સંજય રાવળ, ઝેડએક્સટીવી, પ્રાંતિજ। તો જે કોરોના લગતા લક્ષણો છે એ હાલ કંઈ જોવા મળેલ નથી અને એમનું જે લાઇન લિસ્ટમાં અમારે રોજનું રોજ નામ આવે છે એ લાઇન લિસ્ટમાં નામ નહોતું, પણ અમને જે જતા જાણ થઈ એવી અમે તરત જ એમના ઘરે વિઝિટ કરેલ તથા એમને કોરોનાને લગતા સાવચેતીના પગલાં બધું સમજાવેલ છે અને કઈ રીતે આજુબાજુના વિસ્તારમાં બી ના જવું, ભીડભાડવાળી જગ્યાએ ના જવું એ બધું સમજાવેલ છે તથા પરિવાર મિત્રોને બધાને બી એના સાવચેતીના પગલાં વિશે ડિટેલમાં જાણકારી આપેલ છે। Thank you.